રાજ્ય કક્ષાના રમકડા મેળામાં અમારી પ્રસ્તુતિ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પોરબંદર. હું મહેશ કાંદળ, શ્રી પુંજાપરા પ્રાથમિક શાળા, રાણા કંડોરણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. અમારો વિભાગ છે પ્રાથમિક વિભાગ ધોરણ 3-5 અને વિષયમાં છે તાર્કિક ચિંતન અને ગમત સાથે જ્ઞાન. કેટેગરીમાં મુખ્ય તો પ્રવર્તમાન દેશી રમકડા. અહીંયા મિત્રો હું 7 કૃતિઓ રજૂ કરવા જઈ રહ્યો છું, જેની તમને વિગતે સમજાવટ કરું તો પ્રથમ કૃતિ છે મળતા ગોળી, જેના શૈક્ષણિક હેતુઓ છે સ્થાન કિંમત વિશે જાણે. બીજી કૃતિ છે અંગ્રેજી વારના નામ, જેના હેતુઓ છે ચિત્રપતિ વારના નામ જાણે. ત્રીજી કૃતિ છે ત્રાજવા અને વજન્ય, વજનના એકમ વિશે જાણે. ચોથી કૃતિ છે કાચની રમત, જેના હેતુઓ છે કાચ પરથી સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર શીખશે. પાંચમી કૃતિ છે પાસાની રમત, જેના હેતુઓ સંખ્યા જ્ઞાન, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ વગેરે શીખશે. છઠ્ઠી કૃતિ છે ઘડિયાળનો શૈક્ષણિક ઉપયોગ, જેના હેતુઓમાં અંગ્રેજી અંકો, ખૂણાઓ તથા સમય વિશે જાણશે. સાતમી કૃતિ છે માટીના મણકાની માળા, અને જેના હેતુઓ છે સંખ્યા જ્ઞાન વિશે જાણશે. અમારી પ્રથમ કૃતિ છે મણકા ખોળી, જેમાં બાળક છે એકમ, દશક, સો અને હજાર વિશેની સ્થાન કિંમત છે ખૂબ સરળતાથી અને સહેલાઈથી જાણશે. બીજી અમારી કૃતિ છે અંગ્રેજી વારના નામ, ચિત્ર ઉપરથી બાળક છે ખૂબ સહેલાઈથી અંગ્રેજી વારના નામ છે એ જાણે છે. અહીંયા આકારો વિશે પણ જાણે છે, ચિત્રકળાનો પણ વિકાસ થાય છે અને બાળકનું મરોડ સાથે અક્ષર લેખન પણ સુધરે છે. ત્રીજી અમારી કૃતિ છે ત્રાજવા અને વજન્યા, જેમાં બાળક છે કિલોગ્રામ અને ગ્રામના એકમ વિશે જાણશે. આમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ થતો નથી અને બાળક પોતાની જાતે કરી શકે છે. અહીંયા ગ્રામ અને કિલોગ્રામની નિષ્પતિ છે, બાળક ખૂબ જ સરળતાથી અને સહેલાઈથી શીખી શકે છે. ચોથી અમારી કૃતિ છે પાસાની રમત, જેમાં બાળકો સંખ્યા જ્ઞાન અને ભાગુ સભાની ક્રિયા છે ખૂબ સહેલાઈથી જાણી શકે છે. દાખલા તરીકે પેલું એક કાર્ડ ઉપાડે છે 8×3 અને બીજા ખાનામાંથી એનો જવાબ શોધે છે 24, એટલે અહીંયા ભાગુ સભાની જે ક્રિયા છે ખૂબ સરળતાથી બાળકો શીખી શકે છે. અને અહીંયા ભાગુ સભાની નિષ્પત્તિનું મૂલ્યાંકન પણ ખૂબ સરળતાથી આ પાસાની રમતથી થઈ શકે છે. એના પછી અમારી કૃતિ છે સાપ સીડીની રમત, પાસાની રમત, જેમાં બાળકો આ સમઘન આકાર વિશે પણ જાણશે, સંખ્યા જ્ઞાન વિશે પણ જાણશે, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ તેનાથી પણ વાકેફ થાય અને અહીંયા બાળકોને અપૂર્ણાંકનું પણ જ્ઞાન મળે છે. દાખલા તરીકે 100માંથી 10મો ભાગ દર્શાવવો હોય તો આ 100 ચોરસ ખાનામાંથી 10 ચોરસ ખાના છે એ રેખાંકિત કરેલા છે, એટલે અહીંયા અપૂર્ણાંકનું જ્ઞાન પણ ખૂબ સરળતાથી અને સહેલાઈથી બાળક જાણી શકે છે. હવે એના પછીની અમારી કૃતિ છે ઘડિયાળનો શૈક્ષણિક ઉપયોગ, અહીંયા બાળકો ખૂબ સરળતાથી અંગ્રેજીમાં અંક જ્ઞાન મળે છે, ખૂણાઓ વિશે જાણે છે અને વ્યવહારુ જીવનમાં ઘડિયાળમાં સમય જોતા પણ શીખે છે. અત્યારે મિત્રો તમને અહીંયા 9 વાગ્યા છે, કાટખૂણો ખૂબ સરળતાથી દેખાય છે. આમાંથી લઘુકોણ, ગુરુકોણ અને કાટકોણ વગેરે ખૂણાઓનું ખૂબ સરળતાથી જ્ઞાન મળે છે. બીજું વોટ ટાઈમ ઇઝ ઇટ, અંગ્રેજીમાં શું સમય થયો છે, તો બાળકો આની ઉપરથી અત્યારે 9 o'clock આ નિષ્પતિ પણ ખૂબ સરળતાથી બાળકોને સહેલાઈથી શીખવાડી શકાય છે. એના પછીની અમારી કૃતિ છે મણકાની માળા. મિત્રો આ મણકાની માળા છે, આ સંપૂર્ણપણે માટીમાંથી નિર્મિત છે, આમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ થતો નથી અને આને જાદુઈ માળા પણ કહી શકાય. કારણ કે પહેલા બીજા ધોરણમાં 50 સુધીનું સંખ્યા જ્ઞાન આમાં ખૂબ સરળતાથી મળે છે. ત્રીજા, ચોથા અને 5મા ધોરણમાં અહીંયા મિત્રો મેં કલરથી પાસાઓ પ્રસ્તુત કરેલા છે, તો એકી અને બેકી સંખ્યા વિશે પણ જાણે છે અને 2નો અવયવી, 5નો અવયવી વગેરે બાળક પણ ખૂબ સરળતાથી જાણે છે. અહીંયા 1, 3, 5, 7 અને 9 એકી સંખ્યાના પાસાઓ છે, મેં લાલ કલરમાં માળકા જે વર્ગીકૃત કર્યા છે,
2, 4, 6, 8, 10 વગેરે મણકાઓ મેં સફેદ કલરમાં અહીંયા પ્રસ્તુત કરેલા છે. એટલે આમાં સંખ્યા જ્ઞાન તથા અવયવીઓ અને એકી પેટી સંખ્યા બાળક ખૂબ સરળતાથી જાણે છે, સમજે છે. અહીંયા મેં 1 થી 7 કૃતિઓ રજૂ કરેલી છે મિત્રો. આનો કોઈ પણ પ્રકારનો ખર્ચ થતો નથી, અથવા તો માત્ર 10-20 રૂપિયા જેવો નહિવત ખર્ચો થાય છે. અને આ ઇકો ફ્રેન્ડલી વેસ્ટ માટે બેસ્ટ તમામ વસ્તુઓ અહીંયા રજૂ કરેલી છે. આ ભાગ સાથે વસ્તુ તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.